નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું મારી YouTube ચેનલ ફિઝિક્સ 10 પર સ્વાગત છે। આજે આપણે ફરી મળ્યા છીએ ધોરણ 12 સાયન્સ ફિઝિક્સ ચેપ્ટર 3 કે જેનું નામ છે પ્રવાહ વિદ્યુત। એમાં પ્રીવિયસ લેક્ચરોમાં આપણે એક્ઝામ્પલ નંબર 1 to 5 કમ્પ્લીટ કરેલા છે। આજે આપણે આગળ વધીશું સ્વાધ્યાયના એક્ઝામ્પલ નંબર 6 માટે। બોર્ડ પર એક્ઝામ્પલ નંબર 6 ની રકમ લખેલી છે, તો દરેક વિદ્યાર્થી પ્રિપેર થઈ જશે એક્ઝામ્પલ નંબર 6 માટે। રકમ આપણને આપેલી છે કે 15 મીટર લંબાઈના, ધ્યાનથી સાંભળજો, આપણને વિદ્યાર્થી મિત્રો લંબાઈ કેટલી આપેલી છે? 15 મીટર। તો અહીંયા આપણને જે પણ મૂલ્યો આપેલા છે એ દરેકે દરેક મૂલ્યનો સૌપ્રથમ નીચે આપણે ઉલ્લેખ કરીશું। આપણા દાખલામાં આપણને લંબાઈ આપેલી છે, ધ્યાનથી સાંભળજો, લંબાઈની સંજ્ઞા આવશે L। કેટલા મીટર આપેલી છે? તો કે 15 મીટર। 15 મીટર લંબાઈના અને 6 × 10⁻⁷ મીટર સ્ક્વેર જેટલું નિયમિત ક્ષેત્રફળ ધરાવતા, બીજા મિત્રો રકમમાં ઉલ્લેખ કરેલો છે ક્ષેત્રફળનો। ક્ષેત્રફળ માટે સંજ્ઞા શું આવશે? તો તમે કહેશો કેપિટલ A। ક્ષેત્રફળની સંજ્ઞા શું આવશે? કેપિટલ A। આપણા દાખલામાં તમને ક્ષેત્રફળ કેટલું આપેલું છે? 6 × 10⁻⁷ અને ક્ષેત્રફળનો SI એકમ આવે છે મીટર સ્ક્વેર। ચલો આગળ જોઈશું। આ નિયમિત ક્ષેત્રફળ ધરાવતા તારમાંથી અવગણી શકાય તેવો ઓછો વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે। મિત્રો 15 મીટર લંબાઈ અને 6 × 10⁻⁷ મીટર સ્ક્વેર ક્ષેત્રફળ ધરાવતો આપણી જોડે એક તાર છે। આ તારમાંથી અવગણી શકાય એટલો ખૂબ જ ઓછો વિદ્યુત પ્રવાહ શું કરવામાં આવે છે? પસાર કરવામાં આવે છે। ચલો આગળ જોઈશું। ત્યારે આ વિદ્યુત પ્રવાહ ઓછો પસાર કરવામાં આવે છે ત્યારે તેનો અવરોધ કેટલો આપેલો છે? આપણને 5 ઓમેગા, બીજી એક રાશિનો ઉલ્લેખ કરેલો છે જેનું નામ છે અવરોધ। સંજ્ઞા આપણને આવડે છે કેપિટલ R, અને એ અવરોધનું મૂલ્ય તમને કેટલું આપેલું છે? 5 ઓમેગા। 5 ઓમેગા માપવામાં આવે છે। તો આ પ્રયોગ કરવાના તાપમાને, ધ્યાનથી સાંભળજો, આ પ્રયોગ કરવાના તાપમાને આપેલા તારના દ્રવ્યની અવરોધકતા કેટલી હશે? એટલે આપણા એક્ઝામ્પલમાં આપણને જે દ્રવ્ય આપેલું છે કે જેમાંથી તમારે તાર બનાવવાનું છે, એ દ્રવ્યની અવરોધકતા આપણે ફાઇન્ડ કરવાની છે। તો લાસ્ટમાં આપણે લખીશું અવરોધકતા। આ અવરોધકતાની સંજ્ઞા મિત્રો શું આવશે? ρ, અને એ ρ તમારે એક્ઝામ્પલમાં ફાઇન્ડ કરવાના છે। ત્યાં આપણે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશું। બિલકુલ સિમ્પલ અને સારામાં સારો એક્ઝામ્પલ છે। આપણને જે તાર આપેલો છે એના લંબાઈનો ઉલ્લેખ કરેલો છે, લંબાઈ તમને 15 મીટર આપેલી છે, એ જ તારનું ક્ષેત્રફળ પણ મને આપેલું છે। હવે આ પરિસ્થિતિમાં વિદ્યુત પ્રવાહ જે તારમાંથી પસાર થાય છે એ અવગણી શકાય તેવો સૂક્ષ્મ છે, અને એવી પરિસ્થિતિમાં કેટલો અવરોધ આપેલો છે? તમને 5 ઓમેગા। અને વિદ્યાર્થી મિત્રો અવરોધકતા તમારે શોધવાની છે। કોઈ પણ એક્ઝામ્પલમાં જે પણ મૂલ્યો આપેલા છે શરૂઆતમાં બધા જ મૂલ્યો લખી દેવાના, કે જેથી તમારા માઇન્ડમાં ક્લિયર થાય કે આપણે કયા ઇક્વેશનનો યુઝ કરવાનો છે। મિત્રો આ ચાર રાશિ ઉપરથી આપણે આગળ એક થિયરી જેનું નામ હતું અવરોધકતા, આપણે જ્યારે અવરોધકતા વાળી થિયરી ભણ્યા ત્યારે એક સૂત્ર દેખેલું છે, ધ્યાનથી સાંભળજો। આપણું સૂત્ર હતું R = ρL/A। સૂત્ર શું હતું? R = ρL/A। અહીંયા તમારે શું ફાઇન્ડ કરવાનું છે? ρ। મને અવરોધ આપેલો છે, લંબાઈ આપેલી છે અને ક્ષેત્રફળ આપેલું છે। તો ઇક્વેશન બિલકુલ ઈઝી છે, બધી જ કિંમતો આપણને રકમમાં આપેલી છે। માત્ર આપણે ખબર શામાં રાખવાની છે? સાદુરૂપમાં। જરા પણ ઉતાવળ કરવાની નથી, એકદમ ઈઝી આપણે સાદુરૂપ આપીશું। ધ્યાનથી સાંભળજો। સૂત્ર R = ρL/A પરથી
આપણે જે પણ વસ્તુ ફાઇન્ડ કરવાની છે એમાં ઇક્વેશનમાં ઓબ્જેક્ટ બનાવીશું. આપણે કરતા બનાવવાનો છે રો ને. તો મિત્રો રો બરાબર તમારું ઇક્વેશન થશે r, અહીંયાથી a વાળું પદ સામે જશે ગુણાકારમાં, r a upon શું આવશે l. તો માટે રો બરાબર, ધ્યાનથી સાંભળજો, અવરોધ મને કેટલા ઓમેગા આપેલો છે 5 ઓમેગા. આપણને જે તાર આપેલો છે એના આડછેદનું ક્ષેત્રફળ આપેલું છે 6 ગુણ્યા 10 ની -7 ઘાત, અને ડિવાઇડમાં જે તે તારની લંબાઈ તમને કેટલી આપેલી છે 15 મીટર. તો માટે રો બરાબર, ધ્યાનથી સાંભળજો, અહીંયા મિત્રો 6 × 5 કેટલા આવશે 30, ગુણાકારમાં આવશે 10 ની -7, ભાગાકારમાં આવશે 15, અને આપણો લાસ્ટ આન્સર આવશે માટે રો ઇક્વલ ટુ 30 ડિવાઇડેડ બાય 15 એટલે કે 2, અને ઘાત આવશે 10 ની -7. ધ્યાનથી સાંભળજો, આપણે ફાઇન્ડ કરવાની છે જે તે દ્રવ્યની અવરોધકતા, અને અવરોધકતાનો એકમ આપણે થિયરીમાં ભણેલા છીએ ઓમેગા ઇન્ટુ મીટર. તો આ જે તે આન્સર આવેલો છે એ આપણને આપણા જે તે દ્રવ્યની શું દર્શાવે છે અવરોધકતા, અથવા તમે લાસ્ટમાં લખી શકો છો કે જે આપેલ એક્ઝામ્પલનું માંગેલ પરિણામ છે, અથવા જે તે દ્રવ્યની અવરોધકતા દર્શાવે છે. અવરોધકતા આપણી કેટલી આવશે 2 × 10 ની -7 ઘાત. અવરોધકતાનો એકમ આવશે ઓમેગા ઇન્ટુ મીટર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો માત્ર આપણે ઇક્વેશન યાદ રાખવાનું છે, અને ઓલરેડી આ ઇક્વેશન આપણે થિયરીમાં ભણેલા છીએ. આપણને જે તે વસ્તુ શોધવાની કીધેલી છે, સૌપ્રથમ આપણે એ વસ્તુને સૂત્રમાં કરતા બનાવીશું, અને બાકીના પદો એક બાજુ ભેગા કરી એના બધા જ મૂલ્યો મૂકી આરામથી તમે સાદુરૂપ આપશો તો આપણો સાચો જે આન્સર છે એકદમ ઈઝીલી આપણે મેળવી શકીએ છીએ. હવે આપણે આગળ વધીશું. એક્ઝામ્પલ નંબર 6 હતો, એના પછીનું ગણીશું એક્ઝામ્પલ નંબર 7. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે દેખીશું એક્ઝામ્પલ નંબર 7. બોર્ડ ઉપર રકમ લખેલી છે એક્ઝામ્પલ નંબર 7 ની. સંપૂર્ણ ધ્યાન રાખીશું આપણે બોર્ડ ઉપર. એક ચાંદીના તારનો, ધ્યાનથી સાંભળજો, આપણને ચાંદીનો તાર આપેલો છે. આ ચાંદીના તારનો 27.5 ડિગ્રી સેલ્સિયસ તાપમાને અવરોધ કેટલો આપેલો છે આપણને 2.1 ઓમેગા. એટલે જ્યારે તાપમાન 27.5 ડિગ્રી સેલ્સિયસ હશે એ વખતે તમારો અવરોધ બનશે 2.1 ઓમેગા, અને 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને, ધ્યાનથી સાંભળજો, બીજું આપણને ટેમ્પરેચર આપેલું છે 100 ડિગ્રી સેલ્સિયસ તાપમાને આપણો અવરોધ છે 2.7 ઓમેગા. તો ચાંદીની અવરોધકતાનો તાપમાન ગુણાંક તમારે શોધવાનો છે. આપણને દ્રવ્ય તરીકે ચાંદી આપેલું છે, આ ચાંદીનો અવરોધકતાનો તાપમાન ગુણાંક એક્ઝામ્પલમાં આપણે ફાઇન્ડ કરવાનો છે. એકદમ ઈઝી ઇક્વેશન આપણે યુઝ કરીશું મિત્રો. તાપમાન ગુણાંક માટે આપણે થિયરીમાં ભણેલા છીએ અવરોધ અને તાપમાન વચ્ચેના સંબંધની થિયરી, કે જેનું નામ હતું અવરોધકતાનું તાપીય અવલંબન. દરેક વિદ્યાર્થીને થિયરી યાદ હશે. આપણે જે સૂત્ર ઉપયોગમાં લેવાનું છે એ સૂત્ર કંઈક આવું હતું, ધ્યાનથી સાંભળજો, કે RT = દરેક ધ્યાન બોર્ડ ઉપર RT = R0 1 + આલ્ફા t - T0. આ રીતનું આપણે એક્ઝામ્પલમાં સૂત્ર સમજેલા છીએ. જો મિત્રો તાપમાનમાં તમે t ની જગ્યાએ થીટા સંજ્ઞાનો ઉપયોગ કરો તો આવું પણ ઇક્વેશન આપણે ભણેલા છીએ. R θ = R θ0 1 + આલ્ફા θ - θ0. બંનેમાંથી કોઈ પણ ઇક્વેશનનો આપણે યુઝ કરી આપણા એક્ઝામ્પલમાં આપણે આલ્ફાને ફાઇન્ડ કરવાનો છે. થિયરીમાં વિદ્યાર્થી મિત્રો જ્યારે મેં ચલાવી હતી ત્યારે તમને કીધું હતું કે આપણે સંદર્ભ તાપમાન અથવા શરૂઆતના તાપમાનને શું નામ આપતા હતા T0 અથવા θ0, અને એના અવરોધને કહેતા હતા
RT0 અથવા તો Rθ0. અંતિમ તાપમાન કયું હતું? T અથવા થીટા. થીટાના અવરોધને આપણે શું કહેતા હતા? Rθ. તો બંનેમાંથી કોઈ પણ એક ઇક્વેશનનો યુઝ કરી માત્ર એક જ અજ્ઞાત પદ આપેલું છે, તાપમાન ગુણાંક, એ તમારે ફાઇન્ડ કરવાનો છે. તો પહેલા આપણે બધી કિંમતો જે આપેલી છે એ કિંમતો લખીશું, સૂત્રમાં કિંમતો મૂકીને આપણા આન્સરને મેળવીશું. શરૂઆતનું તાપમાન મને કેટલું આપેલું છે? 27.5 ડિગ્રી સેલ્સિયસ. ધ્યાનથી સાંભળજો. ધારો કે આપણે લઈએ છીએ T0, તો T0 બરાબર આવશે 27.5. એકમ કયો આપેલો છે? ડિગ્રી સેલ્સિયસ. આ વખતે આપણને અવરોધ આપેલો છે 2.1 ઓમેગા. તો એ અવરોધને આપણે શું નામ આપીશું? RT0. ધ્યાનથી સાંભળજો. અવરોધ કેટલો આપેલો છે? 2.1 ઓમેગા. ચલો આગળ વધીશું. એના પછી અંતિમ તાપમાન આપેલું છે 100 ડિગ્રી સેલ્સિયસ. એટલે કે કેપિટલ T બરાબર તમને કેટલા આપેલા છે? 100 ડિગ્રી સેલ્સિયસ. અને એ વખતેના અવરોધને તમે શું કહો છો? RT. અને એ વખતે તમને અવરોધ આપેલો છે 2.7 ઓમેગા. તો RT બરાબર આપેલા છે 2.7 ઓમેગા. અને આપણા એક્ઝામ્પલમાં તાપમાન ગુણાંક તમારે શોધવાનો છે. તાપમાન ગુણાંક માટે સંજ્ઞા થશે આલ્ફા. આલ્ફા બરાબર આપણે શું મૂકીશું? ક્વેશ્ચન માર્ક, કારણ કે આપણે એક્ઝામ્પલમાં ફાઇન્ડ કરવાનું છે. ફરીથી વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, આ જે ઇક્વેશન છે એના માટેની થિયરી આપણી YouTube ચેનલમાં આપણે ભણેલા છીએ. થિયરીનું નામ છે અવરોધકતાનું તાપીય અવલંબન. કે એની અંદર આપણે જે ઇક્વેશન મેળવેલું છે એ જ ઇક્વેશનનો આજે તમારે ઉપયોગ કરવાનો છે. પણ ઇક્વેશન લખતા પહેલા આપણને જે પણ કિંમતો રકમમાં આપેલી છે, ફર્સ્ટ ઓફ ઓલ બધી જ રકમો તમારે બોર્ડ ઉપર આ રીતે લખી અને પછી કઈ વસ્તુ તમારે ફાઇન્ડ કરવાની છે એને ઓબ્જેક્ટ બનાવી અને બિલકુલ ઈઝીલી આપણે આન્સર મેળવી શકીએ છીએ. તો ચલો શરૂઆતમાં પહેલા આપણે સૂત્ર લખીશું. ધ્યાનથી સાંભળજો. થિયરીનું નામ છે અવરોધકતાના તાપીય અવલંબન પરથી. કયું સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો? તો સૂત્ર હતું RT = RT0 1 આલ્ફા T - T0. બંને કૌંસ કમ્પ્લીટ કરીશું. બિલકુલ ઈઝી અને બેસ્ટ ઇક્વેશન છે. ફરીથી રિપીટ કરીશ. RT આપણને આપેલા છે, RT0 તમને આપેલા છે, T તાપમાન તમને આપેલું છે, T0 તાપમાન તમને આપેલું છે. આપણા સૂત્રમાં આપણે ઓબ્જેક્ટ બનાવવાનો છે આલ્ફાને, તાપમાન ગુણાંકને. તો ચલો શરૂઆત કરીશું. પહેલા બધી જ કિંમતો આપણા ઇક્વેશનમાં આપણે મૂકીશું. તો માટે શરૂઆતમાં કઈ રાશિ છે? RT. RT બરાબર તમને કેટલા આપેલા છે? 2.7. તો 2.7 = RT0 કેટલા આપેલા છે? 2.1. તો અહીંયા સામે લખીશું 2.1 1 આલ્ફા. ધ્યાનથી સાંભળજો. કૌંસમાં છે T - T0. T - T0 100 - 27.5. 100 - 27.5. આ રીતના આપણે બધા જ મૂલ્યો ઇક્વેશનમાં મૂકેલા છે. હવે સાદુરૂપ કઈ રીતે આપીશું? તો ડોન્ટ વરી, એકદમ ઈઝી સાદુરૂપ આપીશું મિત્રો. આ જે 2.1 વાળું પદ છે એ સમગ્ર મોટા કૌંસ સાથે ગુણાકારમાં છે, જે બરાબરની ડાબી બાજુ આવશે નીચે ડિવાઇડમાં. તો તમારું ઇક્વેશન થશે 2.7 / 2.1 ઇક્વલ ટુ શું બચશે? 1 આલ્ફા 100 - 27.5. આટલા સુધી મિત્રો આપણે ક્લિયર છીએ. હવે ધ્યાનથી સાંભળજો. આપણે જે ભાગાકાર કરવાનો છે 2.7 ભાગ્યા 2.1, આપણે 11 અને 12 સાયન્સ બંનેમાં મિત્રો કેલ્ક્યુલેટર એલાઉડ છે. એટલે આપણે કેલ્ક્યુલેટરમાં આરામથી ડિવાઈડ કરીશું અને પછી સાદુરૂપ ધીમે ધીમે આપીશું. તો
તો તમારું સાદુરૂપ આવશે 2.7 ડિવાઇડેડ બાય 2.1. આપણો આન્સર આવે છે 1.2857. ધ્યાનથી સાંભળજો, આન્સર આવશે 1.2857. અહીંયા જે મેં ભાગાકાર કરેલો છે માત્ર 2.7 ભાગ્યા 2.1 ઇક્વલ ટુ છે 1 પ્લસ આલ્ફા. હવે મિત્રો તમારે બાદબાકી કરવાની છે. આપણે 100 માંથી કેટલું તાપમાન માઈનસ કરવાનું છે? 27.5. તો 100 માઈનસ 27.5 આપણો આન્સર આવશે 72.5. ક્લિયર? આટલા સુધી બિલકુલ ઈઝી છે. ધ્યાનથી સાંભળજો. સૌપ્રથમ આપણે બંને પદનો ભાગાકાર કરીશું તો તમને આવો આન્સર મળશે ઇક્વલ ટુ 1 પ્લસ આલ્ફા વાળા પદો એવા ને એવા છે. અહીંયા બાદબાકી તમારે 100 માંથી કેટલા કરવાના છે? 27.5. ચલો આગળ વધીશું. માટે હવે અહીંયા 1 આગળ સંજ્ઞા પ્લસ છે, જે બરાબરની ડાબી બાજુ આવશે તો શું બનશે? માઈનસ. તો 1.2857 માઈનસ 1 ઇક્વલ ટુ આલ્ફા અને ગુણાકારમાં આવશે 72.5. ક્લિયર આટલા સુધી? તો માટે હવે વિદ્યાર્થી મિત્રો 1.2857 માઈનસ 1 તો આપણો આન્સર આવશે 0.2857. આમાં કોઈ કેલ્ક્યુલેટરની જરૂર પડશે. અહીંયા એક વાળા પદો માઈનસ થશે તો 0.2857 તમારો આન્સર આવશે અને બરાબર છે આલ્ફા 72.5. બેસ્ટ એક્ઝામ્પલ છે. સાદુરૂપ પણ એકદમ ઈઝી છે. હવે મિત્રો તમારે ફાઇન્ડ કરવાનો છે આલ્ફા. તો સૂત્રમાં હું ઓબ્જેક્ટ બનાવીશ આલ્ફા ને. તો આપણું આ પદ નીચે ડિવાઇડ માં આવશે તો લાસ્ટ સાદુરૂપમાં આવશે 0.2857 ભાગાકારમાં આવશે 72.5 અને માટે આલ્ફા ઇક્વલ ટુ. હવે લાસ્ટમાં આપણે આ બંને પદનો ભાગાકાર કરીશું તો આપણને જે દ્રવ્ય ચાંદી આપેલું છે એની અવરોધકતાનો તાપમાન ગુણાંક મળશે. તો ભાગાકાર કરીશું 0.2857 ભાગ્યા 72.5. તમારો આન્સર આવે છે 0.0039. ધ્યાનથી સાંભળજો. આટલો વિદ્યાર્થી મિત્રો આપણો આન્સર આવશે. આલ્ફા બરાબર આવે છે 0.0039 અને અવરોધકતાના તાપમાન ગુણાંકનો એકમ આવશે ડિગ્રી સેલ્સિયસ ઇનવર્સ. અને આ જે આન્સર આવશે એ આપેલા ચાંદીનો અવરોધકતાનો તાપમાન ગુણાંક દર્શાવે છે. અહીંયા આપણને જે તાપમાન આપેલા છે એ બંનેમાં એકમ સેલ્સિયસ આપેલો છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો તમારો જે તાપમાન ગુણાંક આવશે એમાં પણ આપણે એકમ સેલ્સિયસમાં દર્શાવવાનો છે અને તાપમાન ગુણાંકનો બીજો એકમ કેલ્વિન ઇનવર્સ પણ આવે છે, પણ આપણા એક્ઝામ્પલમાં આપણે શું લખીશું? સેલ્સિયસ ઇનવર્સ. બાજુમાં લખી શકો છો કે જે આપેલ એક્ઝામ્પલનું માંગેલ પરિણામ છે. શું દર્શાવે છે? માંગેલ પરિણામ છે. અથવા તો જે ચાંદીનો અવરોધકતાનો તાપમાન ગુણાંક દર્શાવે છે. આ રીતના મિત્રો આપણે એન્ડ કરીશું તો ફૂલ આઉટ ઓફ ફૂલ 3 આઉટ ઓફ 3 માર્ક્સ આપણને ઈઝીલી મળી શકે છે. ફરીથી એક્ઝામ્પલ કઈ રીતે ગણીશું તો ધ્યાનથી સાંભળજો. રકમને વિદ્યાર્થી મિત્રો બે વાર જોઈ નાખો. જે પણ મૂલ્યો આપેલા છે શરૂઆત માટે આપણે તાપમાનને T0, અવરોધને RT0, અંતિમમાં તાપમાનને T અને અવરોધને શું નામ આપેલું છે? RT. જો તમે તાપમાનમાં θ સંજ્ઞાનો ઉપયોગ કરો તો પણ ઇક્વેશન મળશે r θ = r θ0 1 α θ θ0. એ ઇક્વેશનમાં પણ આપણે આલ્ફાને ઓબ્જેક્ટ બનાવવાનો છે. આ ઇક્વેશનમાં પણ તમારે આલ્ફાને ઓબ્જેક્ટ બનાવવાનો છે. સાદુ રૂપમાં એક વસ્તુ ધ્યાન રાખીશું કે પહેલા તો મિત્રો આપણને જે પણ રકમ આપેલી છે એના બધા જ મૂલ્યોને તમારે સૂત્રમાં મૂકી દેવાના. પછી સાદુ રૂપમાં અહીંયા જે ભાગાકારમાં ગુણાકારમાં પદ છે નીચે ક્યાં લઈશું? ભાગાકારમાં. સૌપ્રથમ આ બંને પદોનો ભાગાકાર કરશો તો આપણો આન્સર આવશે પેલી બાજુવાળા પદો એવા ને એવા છે. પછી આ સ્ટેપમાં આપણે શું કરેલું છે તો +1 વાળું પદ જમણી બાજુ હતું, ડાબી બાજુ બનશે -1 અને પેલી બાજુ બંનેની બાદબાકી કેટલી આવશે તો 72.5
હવે શું કરીશું તો અહીંયા બાદબાકીમાંથી આપણને આટલો આન્સર મળેલો છે આપણે ફાઇન્ડ કરવાનો છે આલ્ફા આલ્ફાના ગુણાકારમાં જે પદ છે એ બરાબરની પેલી બાજુ જશે નીચે ભાગાકારમાં અને લાસ્ટમાં આ બંને પદોનો ભાગાકાર કરી આપણે આન્સર મેળવી શકીએ છીએ અને આપણો આન્સર આવશે 0.0039 આલ્ફાનો એકમ આપેલા એક્ઝામ્પલ માટે શું આવશે તો ડિગ્રી સેલ્સિયસ ઇન્વર્સ તો આપણા આજના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે બે એક્ઝામ્પલ ક્લિયર કરેલા છે એક્ઝામ્પલ નંબર 6 અને એક્ઝામ્પલ નંબર 7 બંને એક્ઝામ્પલ એકદમ ઈઝી છે માત્ર થિયરી બેઝ આપણા જે પણ ઇક્વેશન છે એ બંને ઇક્વેશન આપણને આવડવા જોઈએ અને સાદું રૂપમાં જે પણ વસ્તુ તમારે ફાઇન્ડ કરવાની છે એને સૂત્રમાં ઓબ્જેક્ટ બનાવી બાકીના દરેક પદોને બરાબરની પેલી બાજુ ભેગા કરી મૂલ્યો મૂકી આરામથી સાદુરૂપ આપો યુ ગોટ ધ બેસ્ટ આન્સર જે આપણું પરિણામ દર્શાવે છે તો હવે મળીશું મિત્રો આપણા નેક્સ્ટ લેક્ચરમાં એક્ઝામ્પલ નંબર 8 સાથે ત્યાર સુધી દરેક વિદ્યાર્થી સુરક્ષિત રહેશે હેલ્ધી રહેશે અને જે પણ એક્ઝામ્પલ સાથે ચાલેલા છે એની બરાબર પ્રિપેરેશન કરે છે તો મળીશું હવે આપણા નેક્સ્ટ લેક્ચરમાં